नमस्कार मित्रों, आज आप भागीदारी पेढ़ी हिस्साबों अंगे जी टूका दाखला बोर्ड की परीक्षा में पूछाई है ये आप रीटवाइज अभ्यास करीशुं। दरेकना रीटवाइज दाखला की गणतरी हूँ अँ बोर्ड पर गणी ने बताईश, जो तमारे जोवान रहेशे। एक बे वार ध्यान जोशो तो 100 टका आवड़ी जशे, सहला छे, मात्र प्रेक्टिस जरूर पड़ से। एटले मित्रों ऊपर बोर्ड पर रीट नंबर एक लखेली है कि भागीदारी ना उपार पर व्याजनी गणतरी ध्यान में लेवी, तो एना अलग अलग रीते व्याज गणी शकाय छे। एमां मुख्य त्रण रीतो छे, रीट नंबर एक नी अंदर मुख्य त्रण रीतो छे। ए त्रण रीत मांथी पहली बीजी ने त्रीजी, आ त्रण रीतनो उपयोग वारंवार करवानो रहेशे। नीचे रीत नंबर चार ने रीत नंबर पांच एक अपेक्षित छे, जे अत्यार सुधी में कोई वार दाखला बोर्ड नी अंदर पूछाया नथी, पण थियोरिकल मुद्दा स्वरूपे ए दाखलो पूछी शकाय। एटले आपणे रीत नंबर एक बे अने त्रण एनी अवश्य नोंध लईशुं, मोड़े करीने दाखलानी शरूआत पण करी लईशुं। तो पहेलुं छे रीत नंबर एक नी अंदर के उपार पर व्याज नी गणतरी वखते ध्यान में राखवाना मुद्दाओ। एमां नंबर एक, भागीदार दर मासनी शुरुआत में उपार करे, जो दर महीना नी पहली तारीखे ज उपार करे कोई पण भागीदार, तो एन बराबर 78/12। तो एन बराबर 78/12। हवे घना मित्रों ने एवो प्रश्न थतो होय छे के 78 केवी रीतना आव्या, बार तो समझाय छे के भाई वर्षना 12 महीना होय छे एटले 12 वडे भागवामां आवता होय छे, पण 78 एटले तमे तमारी पासे जो केल्क्युलेटर होय तो कैलक्युलेटर की अंदर 1+2+3+4+5+6+7+8+9+10+11+12 आम दरेक महीना की पहली तारीख पर सरवारो तमे करशो तो कुल सरवारो तमने 78 मळशे। आ पर तमारे चेक करी लेवानुं रहेशे एटले तमने आइडिया आवशे के नहीं 78 बराबर छे। आपणा माटे याद राखवानो महत्वनो मुद्दो ए छे के भागीदार दर मासनी शरूआतमां ज उपार करे त्यारे 78/12 फरजियात लखवू, एन बराबर। भागीदार बीजो मुद्दो छे, भागीदार दर मासनी 15मी तारीखे उपार करे, जो 15मी तारीखे उपार करे एटले महीनानी वच्चे थया छे एटले 72/12 एटले एन बराबर 72/12 लईशुं। हवे 72/12 कई रीते आवी शके एनी पर टूंकी समजूतीओ आपनी समक्ष रजू करी रह्यो छुं। दर महीनानी 15मी तारीखे अथवा तो वच्चे એ તમે અડધો અડધો દિવસ કાઢ નાખો દર મહિનામાંથી, એટલે કુલ વર્ષના 6 દિવસ નીકળી જાય, 78માંથી 6 દિવસ બાદ કરો એટલે સીધા આવશે 72/12। આ રીતે એની ગણતરી ધ્યાનમાં લેવામાં આવે છે। ત્યાર પછી નંબર 3 છે, ભાગીદાર દર માસના અંતે ઉપાર કરે તો 66/12। ભાગીદાર દર માસના અંતે ઉપાર કરે તો 66/12। तो मित्रों 66 संख्या कई रीते आवी शके छे, दर महीनानो अंते एटले दर महीनानो छेल्लो दिवस तमे काढी नाखो एटले वर्षना कुल 12 दिवस निकली जशे, 78માંથી 12 दिवस तमे बाद करशो एटले तमने मळशे 66/12। आम त्रण रीत खूब अगत्यनी छे जे आपने बोर्डनी परीक्षामां पण वारंवार टूंका दाखलामां आ पूछातो होय छे। तमारे टूंकमां याद राखवानुं रहेशे कि कोईपण भागीदार दर महीनानी शरूआतमां उपार करे तो 78/12 ध्यानमां लेवू। कोई भागीदार दर महीनानी 15मी तारीखे अथवा तो वच्चे एवो कोई शब्द आपेलो होय तो 72/12 ध्यानमां लेवू। जो कोई भागीदार दर महीनाना अंते अथवा तो छेल्ली तारीखे उपार करे तो तमारे ध्यानमां लेवानुं रहेशे 66/12। आम त्रण अगत्यना मुद्दा ध्यानमां लईशुं। त्यारबाद पण थ्योरिकल पॉइंटमां पूछी शकाय एवो छे एटले मुद्दा नंबर 4 के भागीदार दर त्रण मासनी प्रथम तारीखे अथवा शरूआत में उपार करे तो 30/12। એટલે दर महीना त्रीजा महीना प्रथम तारीख ध्यान में लेवानी होय छे। आ रीते कुल गणतरी प्रमाण 30/12 आवे छे। एज प्रमाणे भागीदार दर त्रण मासना अंते એટલે दर त्रण महीनानी छेल्ली तारीखे उपार करे तो 18/12 लेवा। आ બે છેલ્લા મુદ્દા એક થિયરીકલ મુદ્દો છે, એના કોઈ પ્રકારના દાખલા ટેક્સ્ટબુકની અંદર, પ્રેક્ટિસ બુકની અંદર
કોઈ પ્રકારના સાહિત્યની અંદર જોવા મળતા નથી, માત્ર થિયરિકલ મુદ્દા તરીકે એને ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે કોઈક વાર એવું આપેલું હોય તો આપણે એની કિંમત જો ખબર હોય તો આપણે અવશ્ય સૂત્રમાં મૂકીને ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો આ છે પાંચ બાબત, એમાં ફરીથી હું એકવાર રિપીટ કરીશ. પહેલી મુદ્દો કે જ્યારે ભાગીદાર દર મહિનાની શરૂઆતમાં ઉપહાર કરે, પહેલા તારીખે ઉપહાર કરે તો 88 ના 12, ભાગીદાર દર મહિનાની 15મી તારીખે અથવા તો વચ્ચે ઉપહાર કરે તો 72 ના 12, ભાગીદાર દર મહિનાના અંતે અથવા આખર તારીખે ઉપહાર કરે તો 66 ના 12, થેરગર મુદ્દા સ્વરૂપે ભાગીદાર દર 3 માસની પ્રથમ તારીખે અથવા શરૂઆતમાં ઉપહાર કરે તો 30 ના 12, ભાગીદાર દર 3 માસના અંતે એટલે આખર તારીખે ઉપહાર કરે તો 18 ના 12. આ રીતે ધ્યાનમાં લેવાનું રહેશે. મિત્રો હવે આપણે જોઈએ સૂત્ર, જે આ રીત નંબર 1ની અંદર કે ભાગીદાર ઉપહાર ઉપર વ્યાજ કેવી રીતના ગણવાનો હોય છે તે રીત નંબર 1ની અંદર સૂત્ર સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ઉપહાર પર વ્યાજ આઈ બરાબર PRN/100. જો તમને ધ્યાનમાં હશે તો ધોરણ 6ની અંદર જ્યારે આપણે વ્યાજની ગણતરી કરવાની હોય છે, વ્યાજ મુદ્દલ શોધવાનું હોય છે, તે સમય દરમિયાન ધોરણ 6ઠા ધોરણની અંદર આ એક સૂત્રનો ઉપયોગ કરવામાં આવતો હતો. ઘણા વર્ષો પછી આ સૂત્રનો ઉપયોગ આપણે ધોરણ 12ની અંદર કરી રહ્યા છીએ, એટલે યાદ રાખવામાં પણ સરળતા રહેશે કે ઉપહાર પર વ્યાજ આઈ બરાબર PRN/100. ધોરણ 6ની અંદર જ્યારે ભણતા ત્યારે ઉપહાર પર વ્યાજ ગણવાનું ન આવતું હતું, પણ વ્યાજ મુદ્દલ વ્યાજ ગણવાની રીટ આવતી હતી, એની અંદર આ સૂત્રનો ઉપયોગ કરવામાં આવતો હતો. મિત્રો આગળ વધીએ આપણે કે PRN/100 આ સૂત્ર છે. તો પી નો મતલબ શું થાય? પી એટલે એવી કઈ સંખ્યા આપણે પરીક્ષામાં કે દાખલા અંદર ધ્યાનમાં લેવાની રહેશે. તો પી એટલે પ્રિન્સિપલ ઓફ એમાઉન્ટ, એને મુદ્દલ રકમ પણ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે કોઈ એક ભાગીદાર દર મહિનાની શરૂઆતમાં રૂપિયા 1000નો ઉપહાર કરે છે તો 1000 રૂપિયા એ પ્રિન્સિપલ એમાઉન્ટ કહેવામાં આવે છે. કોઈ ભાગીદાર દર મહિનાની 15મી તારીખે 500 રૂપિયાનો ઉપહાર કરે છે તો 500 રૂપિયા એની પ્રિન્સિપલ એમાઉન્ટ થાય છે. કોઈ ભાગીદાર દર મહિનાના અંતે રૂપિયા 2500નો ઉપહાર કરે છે તો 2500 રૂપિયા એની પ્રિન્સિપલ એમાઉન્ટ થાય છે. પણ એવું પણ બની શકે કે એક ભાગીદાર વાર્ષિક રૂપિયા 12000 ઉપહાર કરે છે. તો મિત્રો 12000 એ વાર્ષિક ઉપહાર, એ પ્રિન્સિપલ એમાઉન્ટ નથી. એને આપણે 12 વડે ભાગીને જે પણ સંખ્યા મળે તો 12000 ભાગ્યા 12 કરીશું તો આપણે 1000 રૂપિયા જે મળે છે એ ઉપર પ્રિન્સિપલ એમાઉન્ટ તરીકે સૂત્રમાં મૂકવાનું રહેશે. એટલે જ્યારે પણ દાખલાની અંદર કોઈ વાર્ષિક કિંમત આપેલી હોય ત્યારે એ વાર્ષિક કિંમતને માસિકમાં રૂપાંતર કરીને એટલે કે 12 વડે ભાગીને આપણે મહિનાની કેટલો ઉપહાર થઈ શકે છે એ ધ્યાનમાં લેવાનો રહેતો હોય છે. મિત્રો ત્યાર પછી આપ્યું છે આપણે આર, પી પછી આવે છે આર. આર એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ, કે વ્યાજનો દર કેટલા ટકા છે એટલે એને વ્યાજનો દર તરીકે ઓળખવામાં આવે છે. 5%, 10%, 8%, 12%, 7.5%, અલગ અલગ પ્રકારની ટકાવારી આપી હોય એ પ્રમાણે ધ્યાનમાં લેવાનું આવતું હોય છે. ત્યારબાદ મિત્રો આપેલું છે એન. એન બરાબર નંબર ઓફ યર્સ, એટલે કે મુદત વર્ષ. જે આપણે પેલા 5 પ્રકાર જોયા છે, મારી મુખ્ય 3 પ્રકારનો ઉપયોગ કરીશું, એ એન કહેવામાં આવે છે. એટલે એન બરાબર નંબર ઓફ યર્સ, કે તમે શરૂઆતમાં કરે છે કોઈ ભાગીદાર, 15મી તારીખે કરે છે કે અંતે કરે છે, એ ધ્યાનમાં લઈને એનની કિંમત આપણે મૂકવાની રહેશે. તો મિત્રો હું આ સૂત્રની સ્પષ્ટતા થઈ ગયા બાદ આપની સમક્ષ એનો એક ફોટો રજૂ કરી રહ્યો છું. ઉતારી લેશો, ધ્યાનથી વાંચજો. વાંચ્યા બાદ 15-20 મિનિટ બાદ એક દાખલાની રૂપરેખા સ્વરૂપે રીટ નંબર 1નો એક દાખલો તમને ગણીને બતાવીશ. એવા 2 થી 3 દાખલા બતાવીશ અને તમને ધીમે ધીમે આવડી જશે. 100% પ્રેક્ટિસ કરશો, સારું પરિણામ પણ જોવા મળશે અને આવડશે. થેન્ક યુ.